કેમ છો વિદ્યાર્થી મિત્રો? ચલો હવે આપણે સ્વાધ્યાય 1 તરફ જઈએ। પ્રકરણ 1 છે વાસ્તવિક સંખ્યાઓ। વાસ્તવિક સંખ્યાઓની અંદર આપણે થોડુંક જોઈએ તો સૌપ્રથમ આપણે 10.4 ની ચર્ચા કરશું। ઓલા 1 પોઈન્ટ સૌપ્રથમ આપણે 1.4 ની ચર્ચા કરશું। સ્વાધ્યાય 1.1 1.2 1.3 હું સ્ટેપ બાય સ્ટેપ ચલાવીશ। સ્વાધ્યાય 1.4 એટલા માટે કે બધાના મનની અંદર એવું છે કે આ ચેપ્ટર ઘણું બધું હાર્ડ છે, તો આપણે એને ઈઝી રીતે સમજવા માટે સૌપ્રથમ આપણે 1.4 લઈએ કે આની અંદર જેટલા ઈઝી પોઈન્ટ છે એ બધા આપણે પહેલા શીખી લઈએ કે જેથી કરીને 1.1 ની અંદર આવનારા જે અમુક દાખલા છે પછી આપણને સરળતાથી આવડે। બરાબર, તો જોઈએ અહીંયા કે સમય સંખ્યા અને તેના દશાંશ નિરૂપણનું પુનરાવર્તન, એટલે કે સમય સંખ્યા એટલે અંશ અને છેદ વાળી સંખ્યા કે એને તમે ભાગો તો એમાં તમને 3 પ્રકારની સંખ્યા મળે। એક શાંત સંખ્યા મળે, એક અનંત મળે અને અવૃત મળે। શાંત એટલે કેવી કે જે સ્ટોપ થઈ જતી હોય, તમે કોઈ પણ વડે ભાગો તો એ પછી 1 કે 2 અંક આવવાથી સ્ટોપ થતી હોય। જેમ કે જો તમને અહીંયા આપ્યું છે 7/10, તમે 7 ને 10 વડે ભાગો તો હું આવ્યું 0.7, બરાબર, પછી આનું કઈ ના થાય, 0 0 શેષ આવી ગયો। તો જેને 0 0 શેષ આવવાથી જે 0 0 શેષ આવી ગયા 7/10 બરાબર 0.7, તો આને શું કહેવામાં આવે? શાંત સંખ્યા। જ્યારે અમુક સંખ્યા એવી હોય, ધારો કે 17 ને તમે 30 વડે ભાગો છો તો એની સંખ્યા આવે છે 0.56 56 56 56, તો આવું ચાલ્યા જ કરશે, એમાં ક્યારે 0 0 શેષ વધે નહીં। તો આવી રીતે સંખ્યા વારંવાર થતી હોય તો આ તો અનંત કહેવાય અથવા તો આવૃત કહેવાય। બરાબર છે, એટલે કે અનંત આવૃત દશાંશ અપૂર્ણાંક કહેવાય કે જે એની અંદર 56 56 56 રિપીટ થયા જ કરે। અને આપણે કઈ રીતે લખતા હતા યાદ કરો, 0.56 અને ઉપર 12 આમ પણ લખાય। આનો મતલબ એવો થાય છે 0.56 56 56। તો આવી રીતે સંખ્યા હોય એને શું કહેવામાં આવે? અનંત આવૃત। અને જે સ્ટોપ થઈ જતી હોય એવી સંખ્યાને કહેવામાં આવે શાંત સંખ્યા। બરાબર છે, આવૃત એટલે સમાન થાય, આવૃત એટલે શું થાય? સમાન, કે જે સમાન અંક સાથે રિપીટ થતી હોય। હવે સ્વાધ્યાય 1.4 ની અંદર આપણે જોઈએ તો આપણને એવું આપ્યું છે કે ભાગાકારની લાંબી ક્રિયા વગર નીચે દર્શાવેલી સમય સંખ્યાનું નિરૂપણ શાંત છે, અનંત અને અવૃત છે તે જણાવો। હવે ધારો કે મને આપ્યું છે 13/3125। આ સમજતા પહેલા તમારે અમુક વસ્તુ સમજવી પડે। જેમ કે તમને આપ્યું હોય 2 × 5, તો તમે શું કરશો? 2 × 5 એટલે કેટલા થાય? 10, બરાબર। હવે 2 નો સ્ક્વેર ગુણ્યા 5 નો સ્ક્વેર તો શું થશે? તો કે 0 0। જો યાદ રાખજો, જેટલા સ્ક્વેર વધે એટલા બીટા વધે। જેમ કે 3 ઘાત 5 ની 3 ઘાત તો શું થશે? 1 2 અને 3। એ જ રીતે આગળ જઈએ 2 ની 4 ઘાત ગુણ્યા 5 ની 4 ઘાત બરાબર શું આવશે? 1 2 3 4 બરાબર 2 ની 4 ઘાત એટલે 16 થાય, 5 ની 4 625 થાય। ટોટલ મારશો તો શું આવશે? 1000 આવશે, બરાબર। એ રીતે તમે જેટલા બીટા વધતા જશે એ પ્રમાણે તમારે થશે। તો 5 નો ઘન 125, 2 નો ઘન 8, 125 ગુણ્યા 8 કરો એટલે શું આવશે? તો કે 1000 આવશે। અહીંયા શું આવશે? 10000 આવશે। પછી 2 ની 5 ઘાત અને અહીંયા 5 ની 5 ઘાત તો કેટલા આવશે? 1 2 3 4 5। જેટલી નીચે ઘાત મોટી થતી જશે એ પ્રમાણે તમારે અહીંયા થતું જશે। હવે આ 3125 ને શીખવા માટે તમારે પહેલા એના અંક શીખવા પડે। જેમ કે તમને આપ્યું કે 2 નો સ્ક્વેર તો આપણે શું કહીએ? 4, 2 નો ઘન તો આને આપણે શું કહીએ? 8, 2 ની 4 ઘાત તો આપણે શું કહીએ? 16, 2 ની 5 ઘાત તો આપણે શું કહીએ? 32, 2 ની 6 ઘાત તો આપણે શું કહીએ? 64, 2 ની 7 ઘાત તો આપણે શું કહીએ? 128, પછી 2 ની 8 ઘાત 56। એ રીતે આ તો 2 ની ઘાત આવી। હવે 5 ની લઈએ તો 5 ની 1 ઘાત હોય તો શું થાય? 5, 5 ની 2 ઘાત હોય તો શું થાય? 25, 5 ની 3 ઘાત હોય તો શું થાય? 125, 5 ની 4 ઘાત હોય તો શું થાય? 625, 5 ની 5 ઘાત 3125, પછી 5 ની 6 ઘાત 15625, પછી 5 ની 7 ઘાત તો 78125। 3125 આપે છે, આપણે ખાલી છેદ જ જોવાનું છે। છેદની અંદર આપણે 2 અને 5 આવવા જોઈએ, કેમ કે 2 અને 5 આવે એટલે કાં તો 10 હોય, 2 નો વર્ગ ને 5 નો વર્ગ હોય તો 100 હોય, 2 ની 3 ને 5 ની 3 હોય તો 1000 હોય। એટલે આપણે ગમે તેમ કરીને છેદની અંદર 2 × 5, જો 2 ની ઉપર 5 ઘાત હોય તો 5 ની ઉપર 5 લાવવી પડે। એ રીતનું આપણે લાવવાનું છે। જુઓ તો અહીંયા 3125 છે। હવે મેં 25 એટલે 5 ની ઉપર કેટલી ઘાત આવી? 5 ઘાત આવી, ઉપર 13 ના 13 એમનું રહેશે। હવે 5 ની ઉપર 5 ઘાત આવી ને તો તમારે 2 ની ઉપર પણ કેટલી ઘાત લાવવી પડે? 5 ઘાત। તો 2 ની 5 ઘાત નીચે ગુણો તો ઉપર પણ શું કરવું પડે? ગુણવા પડે।
બસ તમને આટલું જ આવડવું જોઈએ કે નીચે 5 ની જેટલી ઘાત હોય એટલે 2 ની લાવવાની, જો 2 આપેલા હોય તો 2 ની જેટલી ઘાત હોય એટલે 5 ની લાવવાની। એટલે કે કહેવાનો મતલબ તમારે ખાલી છેદની અંદર આ એક વસ્તુ લાવવાની છે કે 5 ની જેટલી ઘાત હોય, આ શું છે તો કે 5 ની 5 ઘાત, તો તમારે એની 2 ની 5 ઘાત વડે ગુણો આપણે। જો તમે 5 ઘાત વડે ગુણો તો શું આવશે, 1 ની પાછળ કેટલા મીંડા આવશે 5, તો તમે અહીં લખી શકો 1 0 0 0 0 0 કેટલા મીંડા આવ્યા 5 આવ્યા। હવે 13 છે અને 2 ની 5 ઘાત છે, તો 13 ગુણ્યા 2 ની 5 ઘાત એટલે કેટલા તો કે 32, જો 2 ની 5 ઘાત એટલે કેટલા છે 32, તો 13 ગુણ્યા 32 કરો તો કેટલા આવશે, તો 13 ગુણ્યા 32 0 3 તરી 9 3 એકા 3 3 દુ 6 2 એકા 2 6 9 10 11 3 ને 4 416, તો અહીં કેટલા આવશે 416। 416 ની નીચે કેટલા મીંડા છે તો કે 1 2 3 4 5, એમાં 3 આંકડાના 3 મીંડા નીકળી ગયા, 2 મીંડા વધ્યા તો હું લખીએ તો 0.00416 બરાબર। તો આ તમારો દાખલાનો જવાબ થઈ ગયો। તો આ રીતે તમને આપ્યો છે 17 ના છેદમાં 8। હવે જોવાનો 8 છે તો 8 ક્યાં આવે, 2 ની 3 ઘાત 2 ની 4 ઘાત શું આવે, તો 8 એટલે 2 ની 3 ઘાત, તો જો નીચે લખો ઉપર કેટલા છે તો કે 17, 8 એટલે કેટલા તો કે 2 ની 3 ઘાત। હવે 2 ની 3 ઘાત હોય તો તમારે શું લાવવાનું હોય, 5 ની 3 ઘાત લાવવી પડે। જો 2 ની 3 ઘાત હોય તો 5 ની 3 ઘાત લાવવી પડે। જો તમે 5 ની 3 ઘાત લાવો એટલે ઉપર શું આવ્યું તો કે 17, તો 5 ની 3 ઘાત એટલે કેટલા 125। 5 ની 3 ઘાત એનો મતલબ કેટલા મીંડા થાય 1 2 અને 3, જેટલી ઘાત હોય એટલા મીંડા લખવાના। 125 ગુણ્યા 17 કરો કેટલા થતા હશે તો કે 0 1 2 5 7 5 ને 35 3 7 2 14 15 16 17 7 એકા 7 ને 8 5 7 ને 5 12 8 9 10 11 અને 2 21 25, તો અહીંયા શું આવશે 21 25। હવે કેટલા મીંડા છે 3, તો 3 પોઈન્ટ કાપવાના 1 2 ને 3 એટલે કે 2.125। તો આ રીતે તમે ડાયરેક્ટ જવાબ લાવી શકો। હવે જો આગળ જોઈએ 455, હવે આપણને ખબર તો નથી 455 એટલે કેટલા છે, તો એના ભાગ પાડવાનો પ્રયત્ન કરવાનો બરાબર છે। આપણે 455 ના ભાગ પાડીએ તો આપણે 455 ના ભાગ પાડવાનો પ્રયત્ન કરીએ તો 455 હોય તો એના ભાગ પાડવાનો આપણને ખબર છે 4 ને 5 9 ને 5 14, 3 વડે નો ચાલે, 5 વડે ભાગ ચાલે, 5 એકા 5 9 5 45 5 એકા 5, હવે આ તો 13 વડે ચાલે તો 7 વડે છે 7 13 સિત્તા 91 13 એકા 13। હવે જો આપણે આના ભાગ પાડશું તો આપણને શું ઉપર આવશે 64 નંબર, નીચે શું આવ્યું 5 આયા 7 આવ્યા અને 13 આવ્યા। તો આવી જ્યારે કોઈ સંખ્યા આવે તો આને શાંત કહી શકાય નહીં, આને કેવી કહેવાય અનંત કહેવાય, અનંત દશાંશ, કારણ કે આ શાંત નથી। જો 5 અથવા 2 હોય તો જ તમે એને 0 0 માં જવાબ લાવી શકો। આ તો અવિભાજ્ય સંખ્યા છે, તો આપણને અહીંયા પૂછ્યું છે જો સમય સંખ્યાનું નિરૂપણ શાંત છે કે અનંત છે કે આવું છે તે જણાવો, તો આ શાંત નથી, કેવી છે અનંત છે, ત્યારે અહીંયા સ્ટોપ થઈ જતો હતો, આ કેવી હતી શાંત હતી। હવે એ રીતે ચોથો દાખલો જોઈએ તો ચોથા દાખલામાં આપણને કેટલા આપ્યા છે 1600 આવ્યા છે 1600, એનો મતલબ અહીંયા 15 લખો 1600 એટલે કેટલા 16, તો 16 છે કે જો 2 ની 4 ઘાત તો કેટલા થાય 16, તો તમે 16 અને 100 એમ અલગ અલગ પાડી શકો બરાબર છે। તો 16 ને આપણે કહીએ તો અહીંયા 15 છે, 2 ની 4 ઘાત એટલે શું થઈ જાય 16, આ 100 ને એમ લેવા દો। હવે 2 ની 4 ઘાત આવી તો આપણે કેટલા વડે ઉમેરવા પડે, તો 5 ની 4 ઘાત ઉમેરવી પડે। જો 5 ની 4 ઘાત નીચે ઉમેરો તો ઉપર પણ નીચે ઉમેરવી પડે, એટલે નીચે તમારે એટલું યાદ રાખવાનું છે કે 2 ની જેટલી ઘાત હોય ને એટલી 5 ની ઘાત ઉમેરવી પડે, અને જો 5 આપેલા હોય તો 5 ની જેટલી ઘાત હોય ને એટલી 2 ની ઉમેરવી પડે, એટલે તો 0 0 0 શક્ય બને। હવે નીચે જુઓ તો શું આવશે, અહીંયા 2 ની 4 ઘાત 5 ની 4 ઘાત એટલે 1 2 3 અને 4 મીંડા, અને અહીંયા 100 તો હતા જો છે 100 મૂકી દીધા। હવે અહીંયા શું વધ્યું 15, 5 ની 4 ઘાત એટલે કેટલા તો કે 625, તો 15 ગુણ્યા 625, 625 ગુણ્યા 15 કરો 625 ગુણ્યા 15 તો 0 5 2 6 5 25 5 દુ 10 11 ને 12 વધી 6 35 ને 31 5 7 3 9 કેટલા આયા તો કે 9 3 75, છેદમાં કેટલા મીંડા છે 1 2 3 4 4 તો હતા જ 2 એટલે કુલ 6 મીંડા છે। હવે આ 6 મીંડાને જ્યારે પોઈન્ટ કાપવાના વારો આવે તો ઉપર તો 4 જ આંકડા છે બરાબર છે, ઉપર 4 આંકડા છે નીચે 6 છે, તો હવે આપણે જ્યારે આને લખીએ ત્યારે 2 મીંડા વધારે આવે તો શું આવશે 0.00 અને બાકીના 4 આંકડા આપણે 375, કેમ કે જો 1 2 3 4 તો આ 4 આંકડા મીંડા જતા રહે, પણ આ 2 મીંડા વધ્યા અને આગળ તમારે લખવા પડે, એટલે કે 2 મીંડા મૂકો તો 0 0
95 તો આ રીતે તમે લાવી શકો એટલે ગમે તેમ કરીને નીચે 2 અને 5 ની સરખી ઘાત થવી જોઈએ હવે જો અહીંયા કેટલા છે 343 એટલે કેટલા તો કે 29 7 નો ઘન જો આ જે આવ્યું ને આને કહેવામાં આવે શાંત દશાંશ બરાબર આ અનંત દશાંશ આ પણ કેવું હતું શાંત દશાંશ બરાબર જ્યાં 5 અને 2 ની ઘાત થતી હોય ને 0 0 આવતું હોય ને સ્ટોપ થઈ જતું જો અહીંયા 7 નો ઘન છે એનો મતલબ કે 5 અને 2 નથી તો 7 નો ઘન એટલે 343 તો આપણે કહી શકીએ કે આ શાંત ન કહેવાય પણ આ કેવી કહેવાય અનંત કહેવાય કેવું કહેવાય અનંત દશાંશ કેમ કે આને તમે ભાગો તો 0 ક્યારેય ના આવે 7 ના ગણ્યામાં એક આંકડો એવો ના હોય કે એમાં 0 આવે 7 એકા 7 થી લઈને ચાલુ કરો તો એનો મતલબ કે જ્યારે તમે 29 ને 343 વડે ભાગો છો તો એ અનંત સુધી આવશે એનો ક્યારે સ્ટોપ થાય નહીં એનો ભાગાકાર ચાલ્યા જ કરે એટલા માટે આપણે એને શું કહીશું અનંત કહીશું જ્યારે 5 કે 10 આવતું હોય તો જ આપણે આ રીતે કરવું પડે ચલો જોઈએ તો અહીંયા 23 આપ્યા છે અહીંયા 2 ની 3 ઘાત અને 5 ની 2 ઘાત છે તો હવે આપણે જ્યારે અહીંયા 5 ની 2 ઘાત આવી છે તો આપણી પાસે શું થવું જોઈએ તો કે અહીંયા 2 ની 3 ઘાત છે તો 5 ની ઉપર પણ કેટલી ઘાત થવી જોઈએ 3 ઘાત એનો મતલબ કે 5 ની ઉપર 2 ઘાત છે તો કેટલા ગણ્યા 5 ની 1 ઘાત જો 5 વડે નીચે ઉમેરો તો 5 ઉપર પણ ઉમેરવા પડે એનો મતલબ કે હવે શું થઈ ગયું 2 ની 3 ઘાત અને 5 ની 3 ઘાત એટલે 3 ઘાત હોય તો કેટલા મીંડા આવશે 3 મીંડા આવશે અને ઉપર આવે 23 50 5 કરી 15 5 દુ 10 ને 11 બરાબર એટલે કે આપણી પાસે કેટલા આવશે 115 અને 3 મીંડા છે તો 0.11 અને 5 બરાબર એટલે કે આપણે કહેવાનો મતલબ કે છેદની અંદર આપણી પાસે 2 ની n ઘાત અને 5 ની m ઘાત આપવી જોઈએ હવે ફરી આગળ જઈએ તો આને આપણે શું કહીશું શાંત દશાંશ કહીશું બરાબર હવે સાતમા દાખલાની અંદર ફરી અહીંયા 7 ની 5 ઘાત આપી છે જ્યારે પણ 2 અને 5 સિવાયની ઘાત આપી હોય તો આને આપણે શું કહી શકીએ અનંત દશાંશ કહેવાય બરાબર કેમ કે એને ભાગવાથી ક્યારે પણ છેદ 0 0 વધશે નહીં હવે ફરીવાર જો 6 અને 15 તો 6 ના ભાગ પાડો તો 3 દુ ને 6 અને અહીંયા કેટલા આવશે તો કે 15 5 ગુણ્યા 3 હવે જોવાનું અહીંયાથી 3 ગયા તો આપણી પાસે શું વધ્યું 2 ના છેદમાં 5 5 કેટલી વખત છે એક વખત તો એક વખત 2 ઉપર ઉમેરવા પડે એનો મતલબ કે આપણી પાસે શું આવશે 5 દુ ને 10 2 દુ ને 4 એટલે કે 0.4 તો આને આપણે પણ શું કહીશું શાંત દશાંશ ઓકે તો એ જ રીતે આપણે આગળ વધીએ અહીંયા આપણને આપ્યું છે 35 ના છેદમાં 50 તો આના આપણે ભાગ પાડશું તો શું આવશે 5 ગુણ્યા 10 હવે અહીંયા એકવાર 5 આવ્યા તો આપણે કેટલાની જરૂર પડશે 2 ની તો જો 2 વડે ગુણો તો ઉપર પણ 2 વડે ગુણવા પડે યાદ રાખો છેદની અંદર 2 ની n ઘાત અને 5 ની m ઘાત આપણી પાસે આવવું જોઈએ બરાબર છે એટલે કે 2 અને 5 થવા જોઈએ જો 5 હતા એકવાર 5 હતા તો કેટલા લાવવા પડે એકવાર 2 લાવવા પડે તો કે 5 દુ ને 10 તો ઉપર કેટલા આવશે 35 ગુણ્યા 2 એટલે 70 અહીંયા 5 દુ 10 અને 10 એટલે કેટલા આવશે 100 હવે જો આને તમે પોઈન્ટ કાપશો તો 0.70 તો આને પણ તમે શું કહી શકશો શાંત દશાંશ એ જ રીતે 27 ના છેદમાં 210 છે તો આના ભાગ પાડીએ તો 7 ગુણ્યા શું થશે 11 નીચે 21 એટલે 7 ધરીને 21 ગુણ્યા 10 ઓકે તો અહીંયા 7 તો ગયા પણ હજી કેટલા વધ્યા 3 તો આને પણ આપણે કેવું કહી શકીએ અનંત દશાંશ જો છેદની અંદર 2 અને 5 સિવાયની કોઈ પણ સંખ્યા વધતી હોય તો એને તમે અનંત દશાંશ કહી શકશો અને 2 અને 5 જો 5 હોય તો 2 લાવવાના 2 હોય તો 5 લાવવાના 5 ની ઉપર 5 ઘાત હોય તો 2 ની ઉપર 5 લાવવાની આ રીતે તમારે નીચેનો છેદ સરખો કરવો પડે એટલે કે 5 ગુણ્યા 2 10 થાય 2 નો વર્ગ 5 નો વર્ગ 100 થાય 2 ની 3 ઘાત 5 ની 3 ઘાત 1000 થાય એ રીતે તમારે યાદ રાખવું પડશે કે છેદની અંદર ગમે તે રીતે 2 અને 5 લાવવા પડે જો 3 અથવા 7 હોય તો એનો ભાગ ક્યારે પણ ચાલશે નહીં તો જોઈએ અહીંયા આપણને આપ્યું છે 31 અને અહીંયા 3125 હવે આપણને ખબર છે ઉપર 31 આવે 3125 એટલે 5 ની 5 ઘાત હવે 5 ની 5 ઘાત હોય તો નીચે કેટલી લખવી પડે 2 ની 5 ઘાત તો ઉપર પણ શું કરવું પડે 2 ની 5 ઘાત નીચે 5 ની 5 ઘાત અને 2 ની 5 ઘાત એટલે 5 ઘાત હોય તો કેટલા મીંડા આવશે 5 મીંડા આવશે હવે 31 અને 2 ની 5 ઘાત એટલે 32 તો 31 અને 32 નો આપણે ગુણાકાર કરીએ તો શું થશે 3 એકા 3 3 તરી 9 2 એકા 2 3 દુ ને 6 2 3 ને 6 9 9 તો કેટલા આયા 922 હવે આને જ્યારે તમે પોઈન્ટ થી કાપશો ત્યારે તમારી પાસે તો નીચે 5 મીંડા છે તો 3.3 મીંડા તો વધશે કેટલા 2 તો શું લખશો 0.00992 જગ્યા 5 આંકડા તો આ રીતે તમે
શાંત દશાંશને બતાવી શકશો। હવે આગળ જોઈએ 17 ના છેદમાં 8 તો ઉપર કેટલા છે 17, નીચે 8 છે, 8 એટલે કેટલા તો કે 2 ની 3 ઘાત। હવે જો 2 ની 3 ઘાત હોય તો આ તમારે શું લાવવું પડે 5 ની ઉપર 3 ઘાત અંદર ગુણવા પડે। જેટલી 2 ની ઘાત હોય એટલી 3 ની ઘાત લાવવી પડે। તો અહીંયા 5 ની 5 ઘાત હતી તો આપણે શું લાવ 2 ની 5 ઘાત, અહીંયા આપણી પાસે 2 ની 3 ઘાત છે તો કેટલા વડે ગુણવાના 5 ની 3 ઘાત વડે। તો 5 ની 3 ઘાત વડે ગુણો એટલે 5 ની 3 ઘાત એટલે 125, 5 ગુણ્યા 5 ગુણ્યા 5। નીચે કેટલા આવશે તો કે 1 2 અને 3 જેટલી ઘાત હોય એટલા મીંડા આવે। તો 125 ગુણ્યા 17 કરીએ આપણે તો શું આવશે જો 125 ગુણ્યા 17 એટલે 1250, 7 પંચા 35, 3 7 દુ 14, 15 16 17, 7 એકા 7 ને 8, 5 2 8 9 10 11 અને 2125। તો અહીંયા તમે 2125 લખશો। હવે તમે પોઈન્ટ કાપશો તો શું આવશે તો 2.125। હવે એ જ રીતે અહીંયા 15 આવ્યા છે અને નીચે કેટલા આવ્યા છે 1600। ફરીવાર અહીંયા 15 છે 16 ને આપણે અલગ કરીએ તો 2 ની 4 ઘાત થાય અને 100 0 0 લખશું। હવે અહીંયા 2 ની 4 ઘાત છે તો આપણે શેની જરૂર પડે 5 ની 4 ઘાતની। તો 2 ની 4 ઘાત ઉપર 15 તો નીચે કેટલા વડે ગુણવા પડશે 5 ની 4 ઘાત તો ઉપર પણ 5 ની 4 ઘાત વડે ગુણવા પડે અને અહીંયા શું આવશે 100। 5 ની 4 ઘાત એટલે કેટલા તો કે 625, 25 ગુણ્યા 25 તો 15 ગુણ્યા 625 છેદમાં કેટલા આવશે 2 ની 4 ઘાત ને 5 ની 4 ઘાત એટલે 1 2 3 4 અને ગુણ્યા 100। હવે 625 ગુણ્યા 15 કરીએ આપણે 0 625 12 25 2 5 દુ 10 11 12 6 પંજા 30 ને 31 5 7 3 અને 9। તો આપણે ગુણાકાર કરશું તો કેટલો આવ્યો 9 3 75। નીચે કેટલા મીંડા આવ્યા તો કે 6 મીંડા 1 2 3 4 5 6 પોઈન્ટ કાપીએ આપણે તો આપણી પાસે તો ઉપર 4 આંકડા છે તો એનો મતલબ કે 0.0035 કુલ આપણી પાસે પોઈન્ટ પછી 6 અંક થવા જોઈએ। તો હવે આપણે આગળ જોઈએ તો આપણે અહીંયા આપ્યું છે 23 ના છેદમાં 2 ની 3 ઘાત અને 5 ની તો 2 ની 3 ઘાત અને 5 ની ઉપર કેટલી ઘાત છે 2 ઘાત છે એનો મતલબ કે 2 ની ઉપર 3 છે અને 5 ની ઉપર 1 તો 1 5 ઘટે તો 5 એક લાવીએ તો 2 ને 3 ઘાત થઈ જાય તો નીચે 5 વડે ગુણો તો અહીંયા પણ કેટલા વડે ગુણવા પડે 5 વડે। જો તમે જોઈ શકો કે તમારી પાસે 2 ની 3 ઘાત હતી અને હું હતું 5 ની 2 ઘાત હતી તો એક 5 ની 1 ઘાત ઘટતી હતી તો નીચે ઉમેર્યા તો ઉપર પણ ઉમેરવા પડે। હવે બંનેનો ગુણાકાર કરીએ તો આપણને ખ્યાલ આવે 23 પંજા 5 તરી 15 5 દુ 10 ને 11 115 અને નીચે કેટલા આવશે તો કે 2 ની 3 અને 5 ની 3 1 0 0 0 પોઈન્ટ કાપશો તો શું આવશે 0.115। એ જ રીતે આગળ જઈએ 6 અને 15 તો ફરીવાર 3 દુ ને 6 5 તરી 15 3 3 ઉડી જશે આપણી પાસે વધશે 2 ના છેદમાં 5। જો 5 હતા તો આરે 2 તો લાવવા જ પડે તો 2 વડે ગુણો તો ઉપર પણ 2 વડે કેમ કે 5 ની 1 ઘાત છે 2 ની 1 ઘાત વડે ગુણવા પડે। નીચે કેટલા આવશે 10 2 દુ ને 4.4। હવે આપણે જોઈએ છેલ્લો દાખલો એમાં આપ્યું છે 50 તો 35 નીચે કેટલા આપે છે 35 ના હજી ભાગ ચલાવી શકો તમે 7 ગુણ્યા 5 અને નીચે શું આવશે 5 ગુણ્યા 10 જો 5 5 તો જતા રહે અહીંયા ઓલરેડી તમને 5 ગુણ્યા 2 આપ્યા છે અને ઉપર કેટલા છે 7 તો તમે લખી શકશો 0.7। તો આ રીતે તમને જ્યારે દશાંશ અપૂર્ણાંક આપ્યા હોય શાંત તો એને તમે 2 અને 5 ની અંદર સરખી ઘાત કરી અને એનો પોઈન્ટ સીધો જવાબ લાવી શકો છો।